સુપ્રભાત. સેમ થ્રી ગુજરાતી સીસી અને સીઈ 304 નર્મદની કવિતા. તો આપણે નર્મદની કવિતામાં એકમાં આપણે જે પહેલો પ્રશ્ન હતો કે નર્મદનું જીવન, ઘડતર અને ઘડનારા પરિબળો, તો એમાં નર્મદનું સાક્ષર જીવન, ઉછેર અને વ્યક્તિત્વનો પરિચય આપીને નર્મદના ઘડનારા પરિબળોનો સવિસ્તર જણાવો. તો પહેલો પ્રશ્ન એમાં સાક્ષર જીવન, ઉછેર અને વ્યક્તિ. તો ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં આપણે જૂનાને જાળવી રાખનાર અને નવાને યથાશક્તિ આવકારનાર તરીકે દલપતરામ જાણીતા થયા છે. કે આપણે જોઈએ કે મધ્યકાલીનમાં જે હેમચંદ્રાચાર્યથી દયારામ સુધી જઈ રહ્યા એ લેખકોનો આપણે મધ્યકાલમાં ભણી ગયા. પણ જ્યારે અર્વાચનની જ્યારે શરૂઆત થઈ ત્યારે સૌ પહેલાં દલપતરામ, નર્મદ, નવલરામ આ રીતે શરૂઆત થઈ. એમાં દલપતરામ સૌ પ્રથમ અને નર્મદ છે. તો નર્મદ એ આપણે જૂનાને પણ જાળવી રાખવા અને નવાને પણ યથાશક્તિ આપનારા એવા દલપતરામ પછી નર્મદ છે. નર્મદ એ નવા જમાનાનો અગ્રેસર બને છે. અંગ્રેજ જ્યારે પ્રજા સુવિકસિત સંસ્કૃતિનો જ્યારે પરિચય આપણે ગુજરાતી પ્રજાને થયો તે સમયે નજીકથી થવા લાગ્યો ત્યારે પ્રજાના સંપર્કમાં જ્યારે સમગ્ર અંગોમાં નવું ચેતન ધબકવા લાગ્યું હતું. યુવાન નર્મદ ખૂબ ઝડપથી આ નવી હવા ઝીલી હતી. કે જ્યારે અર્વાચીન સાહિત્યની શરૂઆત થઈ ત્યારે આપણે જોઈએ કે અંગ્રેજોનું પણ આગમન હતું અને અર્વાચીનની શરૂઆત થઈ એટલે અંગ્રેજોના આગમનમાં પણ આ નવો પડકાર જીવનાર નર્મદ છે. કે સુંદરમ કરે છે તેમ તેની પાસે ગુજરાતી કવિતાની ભાવનામાં અને વિષયમાં મહાન પ્રસ્થાન જોવા મળે છે. આથી જ સાહિત્યના ઇતિહાસમાં નર્મદ ઉચિત રીતે એના સમયમૂર્તિ તરીકે ઓળખાયો છે. તો આપણે જોઈએ કે નર્મદને સમયમૂર્તિ તરીકે ઓળખાયો છે. એ સમય નર્મદનો જન્મ ઈસવીસન 1833માં સુરતમાં લાલશંકર લહિયા તરીકે ઓળખાતા નાગર બ્રાહ્મણના ઘરે થયો હતો. તો નર્મદનો જન્મ 1833માં એમના પિતાનું નામ લાલશંકર લહિયા એક લહિયા એડ્યા. એ વખતે આપણે જોયા મધ્યકાળમાં જ્યારે મુદ્રણ યંત્રોની શોધો થઈ નથી એટલે આ મધ્યકાળ પૂરું થયું તરત જ અર્વાચીનમાં નર્મદનો સમાવેશ થયો હતો. એ વખતે મુદ્રણ યંત્રો અત્યારના એટલે લહિયાઓ લખાણ લખીને કરતા હતા. તો એમના પિતા પણ સુંદર અક્ષરતા અને સુંદર અક્ષર મરોડદાર હતા. તેથી જ તે લખાણોમાં સ્વચ્છ નકલ કરવાનું લહિયાનું કામ તેઓ કરતા હતા. એમ કે નર્મદનું પ્રાથમિક શિક્ષણ સુરતમાં અને માધ્યમિક શિક્ષણ મુંબઈની એલિફન્સન ઇન્સ્ટિટ્યૂટમાં લીધું હતું. એમ કે નાની વયમાં જ તેમના લગ્ન તે જમાનાની રૂઢિ અનુસાર થઈ ગયા હતા. તો આપણે જોઈએ કે પહેલાંના જમાનામાં તો માતા પિતા જે નક્કી કરતા સમય કે આ સમયે બાળક લગ્નમાં થઈ ગયો એવું ચાલે તો એ કરી દેતા હતા. અને અત્યારે આપણે આપણી મરજીથી અને એ વખતે માતા પિતાના નિયમ અનુસાર વર્તવાનું હતું એટલે એમના લગ્ન જે નાની વયમાં થઈ ગયા હતા. અને કોલેજના પ્રથમ વર્ષમાં મુંબઈમાં રહીને તેઓ અભ્યાસ કર્યો ત્યારે પ્રતિકૂળ કૌટુંબિક સંજોગોને લીધે જ નર્મદ ઉચ્ચ અભ્યાસ છોડી દેવો પડ્યો હતો. એમ ત્યારબાદ સુરત આવીને નજીકમાં આવેલા રાદેર ગામની શાળામાં મહેતાજીની નોકરી તેમણે સ્વીકારી. કારણ કે ત્યાં પરંતુ આપણે જોઈએ કે એમની પત્નીનું જ્યારે અવસાન થયું એટલે એમનું પાછું ગૃહજીવન પણ નંદવાયું હતું એટલે થોડા સમયમાં તેમની પત્ની મૃત્યુ પામી અને એમનું ગૃહજીવન નંદવાયું. નર્મદને મુંબઈ આવીને પાછું ફરીવાર અભ્યાસ શરૂ કર્યો. કારણ કે એમની જે સમય સંજોગો એવા હતા ત્યારે એમને પાછું ઘરે જવું પડ્યું. રાદેર ગામમાં એ મહેતાજીની નોકરી કરી પણ એમની જે પત્ની હતી એનું અવસાન થવાથી એ પાછું ગૃહજીવન એમનું નોંધવાઈને પાછા મુંબઈ ફરી પાછા ગયા અને ફરી પાછું અભ્યાસ એમણે શરૂ કર્યો. અભ્યાસમાં નર્મદ પહેલેથી જ હોશિયાર હતા. ભાષા, ગણિત, ઇતિહાસ તથા તેના રુચિના વિષયો હતા. જોકે પ્રથમ વર્ષથી જ વધુ તે કોલેજમાં ભણી શક્યા નહીં. મુંબઈમાં રહીને તેમણે સંસાર સુધારાની પ્રવૃત્તિઓ શરૂ કરી. મુંબઈમાં સરખા મિત્રોને જ એકઠા કરીને અન્યોને બુદ્ધિવર્ધક સભામાં
મંડળી મળવાથી થતા લાભ એ વિષય પર તેમણે ભાષણ આપ્યું. તો એમને આ રીતે જે મંડળી મળવાથી થતા લાભો, એટલે કે મંડળી એટલે કે મંડળીનો અર્થ થાય ચાર અથવા તો વધારે માણસો જે એક સ્થળે એકઠા થઈને બેસીને જે એકાગ્રચિત્ત કરીને એક વાત સિદ્ધ કરવી, એક સંપ રાખીને એ પ્રમાણે વર્તવું, એટલે કે એ મંડળી મંડળી મળવાથી જે થતા લાભોનો તેમને ભાષણ આપવાનું શરૂ કર્યું. ભણીને શું કરવું એ વિશે તેના મનમાં ઘણા તર્ક વિતર્ક ચાલ્યા કરતા. મહત્વાકાંક્ષી અને ચંચળ પ્રવૃત્તિવાળા નર્મદને મુંબઈમાં નોકરી કરવી એ દાસીપણું લાગતું હતું. એટલે કે એને પોતે ચંચળ પ્રકૃતિવાળા હતા અને આ નોકરી કરવી એમનો દાસીપણું જેવું લાગતું. તે વખતે તરુણ નર્મદના વાંચવામાં ધીરા ભગતની પદ કવિતા આવી. કે એ વખતે જ્યારે ધીરા ભગતની જે પદ કવિતા હતી તે એમને વાંચનમાં આવી અને એ એમના જીવનમાં મોટો વળાંક લાય છે. એમાંથી જ પ્રેરણા મેળવીને તેણે એ જ પ્રકારના 200 જેટલા પદ રચી કાઢ્યા. કારણ કે એ પદ કવિ વાંચવાથી એમને ખાસી એવી પ્રેરણા મળી અને એનાથી જ એમણે પદો લખી દીધા 200 જેટલા. એનાથી એમનો આત્મવિશ્વાસ થોડોક વધ્યો. તેના મનમાં ગડમથલ ચાલતી હતી કે ભણવું, કમાવવું, બૈરી કરવી એ સૌ આનંદ માટે છે. તે જ્યારે મને પદો બનાવવાથી આનંદ થાય છે કે એને એવું વિચારતા હતા કે આ બધું ભણવું પછી કમાવવું એ બધું બૈરી કરવી આ બધું કે આનંદ માટે. જ્યારે એ પોતે પદ લખતા હતા ત્યારે એમને આનંદ પ્રાપ્ત થતો હતો. ત્યારે હું તો એ જ કામ કરીશ કે એમને મનમાંથી નક્કી કર્યું કે હું હવે આર્યું કામ કરીશ ને શેર જુવાર તો મળી રહેશે, એનાથી મને શેર જુવાર તો મળી રહેશે. આમ કરીને એમણે આ કામ ઝંપલાવ્યું. તેની આત્મકથામાં નર્મદ કહે છે કે મારું મન કવિતા તરફ વળેલું, તેથી જ મને સ્કૂલમાં છોકરાઓ સાથે માથું ફોડવું દુશ્મન લાગ્યું. 10:30 થી 5 લગી કાહુ કાહુ થાય એ કવિત જે રસ પ્રવેશમાં છે તે મારા સ્નેહ સ્કૂલના આસિસ્ટન્ટ માસ્તરોને દેખાડાયું. તેઓએ કહ્યું કે વાત તો ખરી છે કે જ્યારે એમને સ્કૂલમાં નોકરી મળી ત્યારે એમને આ નાના બાળકો સાથે જે કોલાહલ જે અવાજ ઘોઘાટ હતો એ એમને પસંદ નહોતું, એમને રુચિ નહોતી. તેથી જ તેમને નિશાળના કામો દિલ ન લાગવાથી જ એમના પિતાને પણ પૂછ્યા વિના એમને 1858માં નવેમ્બરની 23મીએ સ્કૂલની નોકરી છોડી દીધી. શિક્ષકના વ્યવસાયમાંથી કંટાળેલા નર્મદ ઘણા મંથન વચ્ચે વિદ્યોપાસ અને સાહિત્યોપાસ માટે નોકરીનો ત્યાગ કરીને એક દિવસ કલમ તારે ખોળે છો એવી પ્રતિજ્ઞા કરી. તો એમને આ નોકરી કરવી એ એમના માટે અનુકૂળ નહોતું, તેથી જ એમને પોતે એમના સાહિત્યમાં રસ બહુ જ હતો. એટલે એમને એ સાહિત્ય અને વિદ્યોપાસ અને સાહિત્યપાસ માટે તેમણે નોકરીનો ત્યાગ કરી દીધો અને એમને કલમ તારે ખોળે છો એવી પ્રતિજ્ઞા કરીને પૂરા 24 વર્ષ તેમણે આ પ્રતિજ્ઞા પાળી. આ દરમિયાન અનેક સંકટો તેણે વેઠ્યા હતા પણ જગ જારી રાખ્યો અને સમાજ સુધારણાના કાર્યો તેમણે તન મનથી કરવા લાગ્યા. તો એમનો એક સમાજ સુધારાનો જે રસ હતો તે એમને પૂરા દિલથી કરવા લાગ્યા. તેથી જ તેઓ યોગ્ય રીતે જ સુધારાનો સેનાની કહેવાયા. તેથી એમ જ્યારે કોઈ વ્યક્તિને આપણે જોઈએ છીએ જીવનમાં કે આપણાને જે રસ હોય એ રસ તરફ આપણે જો કરીએ સારું કામ તો સારું નિષ્ઠાથી કામ થશે, પણ જો આપણે જે રસ નહીં હોય એ રસ વગરનું આપણે કામ કરીશું તો જે તથ્ય કોઈ મતલબ રહેતો નથી. એટલે એમના પણ એમના જે સમાજ સુધારાનું કામ હતું એ એમનો રસ હતો, તેથી જ એના સારું એવું સમાજ સુધારા વિશે તેઓ કાર્ય કરવા લાગ્યા. તેથી જ તેઓ સુધારાનું સેનાની કહેવાયા. સુધારાના ક્ષેત્રમાં અને ખાસ તો સાહિત્યના ક્ષેત્રમાં તેને અનેક નવ પ્રસ્થાનો પણ કર્યા હતા. ગુજરાતી સાહિત્ય સર્જનમાં તેમણે નવપલ્લવિત કર્યું. નિષ્ઠા, ઉત્સાહ અને ખદથી સાહિત્ય સેવાઓમાં મચી રહ્યા. તેથી જ ગુજરાતી સાહિત્યના ઘણા લાભો એમને થયા. સાથે સાથે ગુજરાતીના જે સાહિત્ય રહ્યો એનો પણ એમને જોડે લાભ થતો ગયો. ખૂબ જ પ્રવૃત્તિસભર જીવન જીવી નર્મદે 53 વર્ષના ટૂંકા આયુષ્ય સાથે આ જગતની વિદાય લીધી અને ઈસવીસન 1886માં નર્મદનું અવસાન થયું. ત્યારે એ જ્યારે 53 વર્ષના હતા ત્યારે એમનું મૃત્યુ થયું હતું અને 1886માં તેમનું અવસાન થયું. આ રીતે એમનું જે જોઈએ જન્મ. હવે એમનું નર્મદને ઘડનારા પરિબળો.
તો આપણે જોઈશું નર્મદને ઘડનારા પરિબળો દરેકના જીવનમાં કોઈ ના કોઈનો હાથ હોય છે ઘડવામાં, તો આપણે સારી રીતે એવું કાર્ય કરી શકતા હોય છે. એવી જ રીતે નર્મદના જીવનમાં પણ એમના ઘડનારા પરિબળોમાં એમના પિતાનો, દીરા ભગતની પદ કવિતાનો, માતાનો, આ બધાનો હાથ છે. તો નર્મદને શિક્ષણ આપવામાં, નર્મદને નોકરીએ જોતરવામાં, છંદ પાકા કરવામાં, નર્મદની કવિતા દલપતરામની કવિતાને હારોહાર રહેલ અને નર્મદને મોટા કવિ થાય એ માટે સતત પ્રોત્સાહન પૂરું પાડનાર પિતા લાલ શંકર દવે અગત્યનું પરિબળ રહ્યા છે. નર્મદને સતત જ ઊભા કરનાર, સાહિત્યમાં એમના નોકરીઓમાં, જોતરવામાં, બધામાં જ એમના પિતાનો ખૂબ જ મોટો હાથ રહેલો છે. એમ એમના માતાશ્રીનો પણ પ્રભાવ નર્મદના સ્વભાવમાં, ભણતરમાં તેની માતા નવદુર્ગાનો ફાળો પણ એટલો મહત્ત્વનો છે. નર્મદ સ્વભાવ, સ્વમાની સ્વભાવ અને સંવેદનશીલ સ્વભાવ માતૃશ્રીના વારસાના રૂપે જ મળે છે અને સ્વભાવની ઉદારતા માતૃશ્રીના વારસા રૂપે જ મળી હતી. નર્મદ ભાવુક બને છે, એકાંતમાં સતત ચિંતન કરે છે, એ સ્વભાવ પણ માતાના પાસેથી જ એમને મળે છે. નર્મદની નવી કેળવણી અંગ્રેજી કેળવણીનો લાભ પણ મળ્યો હતો. કોલેજમાં જઈને ઉચ્ચ શિક્ષણ મેળવવાની તેની થોડીક પણ તક મળી હતી, તેથી જ કવિતા વિષયક વિચારો દલપતરામને મુકાબલે તે ઘણું પામ્યા હતા. એ વખતે જ્યારે અંગ્રેજોની કેળવણી આવી, તે વખતે અર્થમાં અંગ્રેજી કેળવણીના એના વ્યક્તિત્વને ઘડનારું બીજું અગત્યનું પરિબળ એ વખતે બની રહ્યું હતું. નર્મદ યુવાનમાં ઘણો ચંચળ હતો, જે વારંવાર તરંગોમાં ખોવાઈ જતો. એવામાં ધીરા ભગતના નામના જે મધ્યકાળની કવિ પદરચનાઓ તેની વાંચવા મળી અને નર્મદના અંતરમાં અત્યાર સુધી ગુમરાયા કરતી જે લાગણીઓ જાણે કોઈક દિશા મળી રહી એવું એમને લાગ્યું. એનું ચિત્ર કાવ્ય સર્જનમાં પરોવાયું. જીવન જીવવાની કોઈ ચાવી મળી ગઈ હોય તેવી અંતપ્રીતિ તેને થવા લાગી અને તેથી જ તે શેર જુવાર તો મળી રહેશે એવા આત્મઘાતી તે કરી શક્યો અને શ્રદ્ધાભાવને તેને કલમને ખોળે માથે મૂકવા પ્રેરે છે. એના જીવનને મહત્ત્વનો વળાંક આપનારી આ ઘટના પણ એક મોટું પરિબળ ગણાય છે. નવી કેળવણી એ યુવાન વર્ગને વિચાર કરતા કરી મૂકતા હતા અને સમાજ સુધારાને ક્ષેત્રે તનમનથી પૂરી આત્મનિષ્ઠાથી, એના જ પ્રિય શબ્દોમાં કહીએ તો ખરા જુસ્સાથી, યા હોમ કરીને તેને ઝંપલાવ્યું હતું. સમાજ સુધારાનું જે કાર્ય જીવન વ્રત બની ગયું, તેણે સુધારાની બાબતમાં વિચાર, વાણી, વર્તન જે એક વાક્યતા દાખવી તે જ તેનો સુધારાનો સેનાની કહેવામાં આવે છે. ઉત્તર વયમાં સુધારા અંગેના તેના વિચારો બદલાયા હતા અને સુધારાના કાર્ય અંગેના જે વૈચારિક પરિવર્તન આવ્યું તેથી જ ડગલું ભર્યું કે ના હતું કહેનાર નર્મદ જ ભૂલ્યા રે ભાઈ ભૂલ્યા, પાછા હતું એમ નિખાલસતા અને ખેલદિલીથી બોલ્યા લાગ્યા. નર્મદનું આ વિચાર પરિવર્તન સમજવા માટે તેણે લખેલા ધર્મ વિચારો નિબંધો વાંચવા જોઈએ. આ સંજોગો પણ નર્મદને વ્યક્તિત્વ ઘડતરનું પરિબળ પણ ગણાય છે. આ રીતે નર્મદના જે જીવનમાં એમને ઘડનારા પરિબળો ખૂબ જ મોટો મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. કે એમના પિતાએ ધીરા ભગતની જે પદ કવિતા રહી એમને, એમના માતાએ, આ રીતે એમનો જે સમાજ સુધારાની એમની લાગણી હતી એનાથી પણ એમને સારો અંગ્રેજી કેળવણીના લીધે, આ બધા પરિબળોના લીધે જ સારી એવું એનો ઘડતર વિકાસ થયો. બસ અસ્તુ.